Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, નાણાકીય સંચાલન, Unit 2, Management of Inventories, Inventory સંચાલન. એમાં આ સેશનમાં આપણે ઇન્વેન્ટરી રાખવાના ફાયદા વિશેનું ડિસ્કશન કરવાનું છે. બેનિફિટ્સ ઓર એડવાન્ટેજીસ ઓફ ઇન્વેન્ટરી. આપણે પેઢીમાં ઇન્વેન્ટરી મેન્ટેન કરીએ છીએ, જાળવીએ છીએ એનું પ્રમાણ, તો એનો શું ફાયદો છે? આ ફાયદાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે હું એક એક્ઝામ્પલ સિમ્પલ આપું છું. એ એક્ઝામ્પલને સાથે કનેક્ટ કરીને અને અગર યાદ રાખવાનો અને સમજવાનો પ્રયત્ન કરશો તો તમને બહુ જ ઇઝી પડશે અને સમજાઈ જશે. આપણે ઘરમાં જે છે એ કુકિંગ માટે કે પછી ક્લિનિંગ માટે કે પછી આપણા ડે ટુ ડે યુસેજમાં જે કોઈ પ્રોડક્ટ્સ આપણે વાપરતા હોઈએ, ખાવા પીવાની હોય કે પછી ક્લિનિંગની હોય કે પછી મોજ શોખની હોય, એનીથિંગ ઇટ કેન બી, કે પછી હાઉસ મેન્ટેનન્સની હોય, તો એ જે વસ્તુઓ હોય એની ઇન્વેન્ટરી આપણે ઘરમાં જે છે એ સ્ટોર કરી રાખતા હોઈએ, મતલબ અમુક જથ્થો લઈને રાખતા હોઈએ. તો હવે ઘણી વખત એવું હોય, અગર ઘર જે છે એ સિટીની બારોબાર હોય, દૂર હોય, કે જ્યાંથી આપણે માર્કેટ જે છે એ દૂર પડતું હોય, તો આપણે શું કરશું? તો આપણે જે છે એ વસ્તુ થોડીક વધારે લઈને રાખશું, કારણ કે માર્કેટ દૂર છે, જવામાં ટાઈમ જોઈએ, ખર્ચ થાય, એ બધું થાય, એટલે આપણે શું કરીએ? સ્ટોક રાખીએ. બટ અગર માર્કેટ નજીકમાં જ હશે, આપણે ઘરની બાજુમાં જ બધું મળી રહે, તો આપણે થોડોક સ્ટોક ઓછો રાખીએ. તો આ રીતે ઘરમાં જે આપણે ઇન્વેન્ટરી મેનેજ કરતા હોઈએ તો એનાથી શું ફાયદા થાય અને શું એનો પાછો થોડુંક એનું ડ્રોબેક પણ છે, એની મર્યાદા પણ છે, એ તમે વિચારો. એની સાથે આને કનેક્ટ કરશો ને તો એ તમને બહુ જ જે છે એ સિમ્પલ વેમાં સમજાઈ જશે. વાત કરીએ આપણે ઇન્વેન્ટરી રાખવાના ફાયદાની, તો પહેલો ફાયદો છે ખરીદીમાં લાભ. મોટા પાયા ઉપર ઇન્વેન્ટરીની ખરીદી કરવામાં આવે એટલે ઓબ્વિયસ છે કે આપણે ડિસ્કાઉન્ટ મળશે, વટાવ મળશે, તો એ લાભ મળે. સિઝનલ વસ્તુ હોય તો એ ઋતુમાં ખરીદવામાં આવે તો આપણને વ્યાજબી ભાવે ઊંચી ગુણવત્તાવાળી વસ્તુ જે છે એ મળી જાય. આપણે કેમ સમરમાં બટેકા જે છે એ સારા અને સસ્તા મળે એટલે આપણે વેફર્સ કરીને 12 મહિના માટે રાખી દઈએ. એવી રીતે ઘણી બધી સિઝનલ આઇટમ્સ ઘરમાં આપણે સ્ટોર કરતા હોઈએ, ઘણું બધું ફ્રોઝન કરતા હોય છે ફૂડ આઇટમ્સ, તો એ બધું ઘરમાં આપણે કરીએ. આ લોકો જે છે એ પેઢીમાં કરે. તો એનીથી શું થશે કે એ ડિસ્કાઉન્ટ તો મળશે જ, મોટા જથ્થામાં ખરીદ કરશું એકસાથે. એટલે બીજું કે ભવિષ્યમાં અગર એના પ્રાઇઝીસ વધશે તો એની સામે પણ આપણને રક્ષણ મળશે કે આપણે ઓલરેડી લઈ લીધું હશે. એ સિવાયનો ફાયદો ખરીદીમાં લાભમાં, વાહન વ્યવહારનો ખર્ચ ઘટશે. તમે 4 વસ્તુ 4 અલગ અલગ ધક્કા ખાઈને લેવા જાવ અને એક ધક્કામાં 4 લઈ આવો, ઓબ્વિયસલી તમને જે છે એ તમારું પેટ્રોલ કે રિક્ષા ભાડું છે એમાં બચાવ કરશો તમે જ્યારે તમે ખરીદી કરો તો. સેમ વે પેઢીમાં પણ વાહન વ્યવહાર, ટ્રકમાં કે પછી જે કોઈ વ્હીકલમાં આવતું હોય સ્ટોક, તો એમાં પણ કરકસર થાય તમે એકસાથે જથ્થો મંગાવો એટલે. તો આ કારણસર જે છે એ ખરીદીમાં લાભ મળે છે ઇન્વેન્ટરી રાખવાથી, જેને ઇંગ્લિશમાં અવેલેબિલિટી ઓફ ડિસ્કાઉન્ટ પોઈન્ટ જે છે એમાં જણાવેલું છે. એના પછી ઉત્પાદનમાં લાભ. પ્રોડક્શન જે છે એમાં લાભ કઈ રીતે થાય? તો ઇન્વેન્ટરી જે છે એ વધારે રાખેલી હશે તો ઇન્વેન્ટરી જે છે એનો લાભ આપણને ઉત્પાદનમાં મળશે. ઉત્પાદનમાં આપણે એકમ દીઠ ખર્ચ જે છે એ ઘટી જશે. અને બીજું કે ઉત્પાદન પ્રક્રિયા જે છે એ આપણી વણથંભી અને નિર્વિઘ્ને ચાલુ રાખી શકાય. અનસ્ટોપેબલ પ્રોડક્શન જે છે આપણું થઈ શકે, વચ્ચે એમાં કંઈ હર્ડલ્સ ના આવે, કારણ કે આપણી પાસે ઓલરેડી ઇન્વેન્ટરી છે. અને બીજું કે પર યુનિટ કોસ્ટ જે છે એ પણ આપણને ઓછી આવશે. તો એવા સંજોગોમાં આપણે જે છે એ પ્રોડક્શનમાં પણ ફાયદો થશે, જેનો ઇંગ્લિશ પોઈન્ટ છે લાસ્ટ વન, પ્રોટેક્શન અગેન્સ્ટ પ્રોડક્શન સ્ટોપેજીસ. તો પ્રોડક્શનમાં કોઈ સ્ટોપેજ આવશે નહીં. એના પછી વેચાણમાં લાભ, જેનો ઇંગ્લિશ પોઈન્ટ છે ક્વિક સર્વિસ ટુ કસ્ટમર્સ. ઇન્વેન્ટરીનું પ્રમાણ વધારે હશે મતલબ એની ટાઈમ આપણે ગ્રાહકોની માંગ જે છે એને ઝડપથી સંતોષી શકીશું, માલ જે છે એ એમને ડિસ્પેચ કરી શકીશું. એટલે વેચાણની તક પણ વધશે. અને બીજું કે ગ્રાહકો જે છે એ પણ આપણે ગુમાવશું નહીં, ગ્રાહકને પણ સંતોષ મળશે. અને અત્યારના સમયમાં ગ્રાહકને સંતોષ આપવો એ પેઢીને લાંબા સમય સુધી ટકી રાખવા માટે અને નફો જળવાઈ રહે એ માટે બહુ જ અગત્યનું છે. ઇન્વેન્ટરીનું પ્રમાણ ઓછું હોય તો શું થાય? પ્રોડક્શન પ્રક્રિયા કરવી પડે અને ગ્રાહકને એ વસ્તુ આપવા માટે ટાઈમ લેવો પડે આપણે, જે યોગ્ય ના ગણાય. તો આવા સંજોગોમાં ઇન્વેન્ટરી અગર રાખેલી હશે તો માંગની અનિશ્ચિતતા હોય કે માંગમાં વધઘટ થાય કે માંગને અસર કરતા પરિબળોની અનિશ્ચિતતા હોય, એની સામે આપણને મળશે સુરક્ષા. એના પછી ઓર્ડર ખર્ચમાં ઘટાડો.
આપણે વારંવાર ઓર્ડર પ્લેસ કરીએ તો શું થાય, આપણે ઓર્ડર ખર્ચ જે છે એ એટલી વખત કરવો પડશે, ભોગવવો પડશે, ઇન્કર કરવો પડશે, ઓર્ડર એક્સપેન્ડિચર, ઓર્ડરિંગ કોસ્ટ. ઓર્ડરિંગ કોસ્ટમાં શું આવે તો એમાં ઓર્ડર ફોર્મ જે છે એ ભરવાનું હોય, ઓનલાઈન ઓફલાઈન જે કોઈ પ્રોસેસ હોય એને સેન્ડ કરવાનું હોય, એનો પત્ર વ્યવહારનો ખર્ચ થાય, કોરસ્પોન્ડન્સ એક્સપેન્સીસ થાય, પોસ્ટેજ ખર્ચ થાય, પોસ્ટથી મોકલો, સ્ટેશનરીનો ખર્ચ પણ થાય એમાં જેટલી પણ વપરાય, ક્લેરિકલ એક્સપેન્ડિચર પણ થાય, ચકાસણી કરવા માટે પણ એમાં જે છે ખર્ચ થાય. મતલબ નાના નાના ઘણા બધા એક્સપેન્સીસ એમાં એડ થતા જશે. આપણે કેમ ઓનલાઈન ઓર્ડર કરતા હોઈએ તો 500ની ઉપરનો ઓર્ડર છે ઘણી બધી વેબસાઇટમાં ફ્રી શિપિંગ મળે છે. આપણે શું કરશું તો જ્યારે બધી વસ્તુ ભેગી થશે, 500 ઉપરનો આપણો ઓર્ડર થશે ત્યારે આપણે પ્લેસ કરશું. એવું નહીં કરીએ કે એક બે વસ્તુ મંગાવશું તો આપણે ઓર્ડરિંગ ચાર્જ જે છે ચૂકવવો પડશે. તો અહીંયા પણ ઓર્ડરિંગનો જે એક્સપેન્ડિચર પેઢીમાં છે એ થાય છે. એના બદલે ઇન્વેન્ટરી વધારે રાખેલી હશે તો વારે વારે ઓર્ડર કરવો પડશે નહીં. મતલબ ઓર્ડરની સંખ્યામાં જે છે એ ઘટાડો થઈ જશે, એટલે એના ખર્ચ જે છે એ પણ ઘટાડી શકાશે. જેનું ઇંગ્લિશ હેડિંગ છે રિડ્યુસિંગ ધ ઓર્ડરિંગ કોસ્ટ. આટલા આપણે ડિસ્કસ કર્યા. ઇંગ્લિશ વર્ઝનની બુકમાં થોડાક વધારે પોઈન્ટ આપેલા છે એટલે એ પણ હું ગુજરાતીમાં કવર કરી લઉં છું. અહીંયા મેન્શન નથી કર્યા બટ સ્ટીલ. ક્વિક સર્વિસ ટુ કસ્ટમર મીન્સ વેચાણમાં લાભ. અવેલેબિલિટી ઓફ ડિસ્કાઉન્ટ મીન્સ ખરીદીમાં લાભ. પછી રિઝનેબલ રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ, રોકેલી મૂડી ઉપર વ્યાજબી વળતર. આપણે જે છે એ મૂડી જે રોકેલી છે પ્લાન્ટ યંત્રોમાં, કામદારોમાં, એ મૂડી ઉપર વ્યાજબી વળતર મેળવવા માટે પણ આપણે ઇન્વેન્ટરી રાખવી જરૂરી છે. બિકોઝ અગર ઇન્વેન્ટરી આપણે પૂરતા પ્રમાણમાં નહીં રાખી હોય તો થોડા સમય માટે એ પ્લાન્ટ યંત્ર કે કામદારો જે છે એ એમને બેસી રહેશે, જેની કોસ્ટ આપણને ભોગવવી પડશે. પછી એક્ટિવિટીઝ આર કેરીડ આઉટ ઇફેક્ટિવલી, સ્મૂથ પ્રોસેસ, ઉત્પાદનની જે પ્રક્રિયા જે છે એ સરળતાથી થાય, એ પોઈન્ટ. રિડ્યુસિંગ ધ ઓર્ડરિંગ કોસ્ટ મીન્સ ઓર્ડર ખર્ચમાં ઘટાડો. મિનિમાઇઝિંગ ધ વેસ્ટેજીસ એટલે બગાડમાં ઘટાડો. ઇન્વેન્ટરી આપણે પ્રોપર રાખી હશે તો આપણે જે છે એ પ્લાન કરી શકશું આપણી ઉત્પાદન પ્રક્રિયા જે છે એને, અને બગાડ જે છે ક્યાંક ને ક્યાંક અટકાવી શકીશું. અને લાસ્ટ પોઈન્ટ છે પ્રોટેક્શન અગેન્સ્ટ પ્રોડક્શન સ્ટોપેજીસ, મતલબ ઉત્પાદન જે છે એમાં લાભ. તો અહીંયા આ ઇન્વેન્ટરી રાખવાના ફાયદા જે છે એનો પોઈન્ટ પૂરો થાય છે. બટ ઇન્વેન્ટરીનું પૂરતું પ્રમાણ એકમમાં જાળવવાના માત્ર ફાયદા જ છે એવું નથી. જેમ હરેક સિક્કાની બે બાજુ હોય, એવરીથિંગ હેઝ પોઝિટિવ એન્ડ નેગેટિવ સાઇડ્સ બોથ, એવી રીતે ઇન્વેન્ટરી રાખવાની બાબતમાં પણ બે બાજુ જોવા મળે છે. એમાં બીજી બાજુ જે છે એમાં ઇન્વેન્ટરી રાખવાનો ખર્ચ થાય છે, અથવા તો એનું એમ કહી શકાય કે મર્યાદા કે ગેરફાયદા પણ છે. તો હવે નેક્સ્ટ સેશનમાં આપણે એ શું છે ઇન્વેન્ટરી રાખવાના ખર્ચ કે ગેરફાયદા, વોટ આર ધ limitations or cost or disadvantages or demerits of keeping inventories in the business, એના વિશેની ચર્ચા જે છે આપણે આગળના સેશનમાં કરીશું. Till then, thank you, and for any doubts or queries you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.